આપણે સવારના સત્રની અંદર ભગવાન શ્રી બાલકૃષ્ણ એની બાળલીલાઓનું અવગાહન જોઈ રહ્યા હતા. એના અંદર શાસ્ત્રીજીએ ગોપીગીતની ચર્ચા કરી. આપ સર્વેને એ દિવ્ય ગોપીગીતની કથાનું શ્રવણ કરાયું. ગોપીગીત એક શ્રીમદ ભાગવતજીની અંદર એવું ગીત છે કે આપણું જે બ્લડ હોય, આપણા શરીરની અંદર જે રક્ત હોય, આ રક્તની અંદર પણ એક પદાર્થ રહેલો છે. એ કયો છે ખબર છે કોઈને? એ રક્તની અંદર લાગણી નામનું એક તત્વ રહેલું છે. શ્રીમદ ભાગવતજીની અંદર જેમ આપણા લોહીમાં લાગણી રહેલી છે પરિવાર માટે, કુટુંબ માટે, એવી જ રીતે શ્રીમદ ભાગવતજીની અંદર આ ગોપીગીત છે એક લાગણીનું રૂપ છે, એક પ્રેમનું રૂપ છે. શાસ્ત્રીજીએ કહ્યું હતું કે પ્રેમ, પ્રીતિ અને રતિ. તો ગોપીઓને ભગવાનથી પ્રેમ નહીં, પ્રીતિ નહીં, પણ રતિ છે એનો આ સાક્ષાત પુરાવો એ ગોપીગીત છે. જો આપણા લોહીમાંથી એ લાગણી નામનું તત્વ નાશ પામે તો હું ને તમે જીવતા હોવા છતાં પણ આપણે જીવતા નથી. લાગણી વગરના માણસને આપણે શું કહીએ? તો લાગણી અને પ્રીતિ એનું સ્વરૂપ છે ગોપીગીત. ભગવાનના વિરહમાં આ ગીત ગોપીઓએ ગાયું હતું. અને કંઠથી નહીં પણ પોતાનું જે હૃદય ભગવાનના વિરહમાં વલોવાયું અને વલોવાયેલા હૃદયની અંદરથી આ ગીત પ્રગટ થયું, એટલે આને લાગણી કહ્યું છે. બીજું કે આ ગોપીગીત એક ઔષધિ પણ છે. જે કોઈ આ ગોપીગીતનો પાઠ નિત્ય કરે છે તો એને હૃદય રોગ કોઈ દિવસ થતો નથી. હાર્ટ એટેક આપણે કહીએ ને જેને, એટલું પ્રભાવશાળી આ ગોપીગીત છે. તો એ રાસ પંચાધ્યાયની કથા આપણે જોઈ રહ્યા હતા. ભગવાને ગોપીઓને રાસનો આનંદ આપ્યો છે. આપણે પણ બપોરના આનંદ લીધો રાસનો, બધા ખૂબ રમ્યા. તો એ પણ એક રાસ પંચાધ્યાયનો નિયમ છે, જ્યારે આ કથા આવે ત્યારે એક રાસ થવો જોઈએ. ભગવાને રાસનો આનંદ આપ્યો ત્યાર પછી ગોપીઓ પ્રસન્ન થઈ છે. આગળ સુખદેવજી વર્ણન કરતા કહે છે, ઇથમ ભગવતો ગોપ્યઃ શ્રુત્વા વાચ સુપેશલા જહુર્વિરહે જમ તાપમ તદંગોપચિતાશિષ.
તતરા ભરત ગોવિંદો રાસ ક્રીડા મનુવ્રતે શ્રીરત્નૈરન્વિતઃ પ્રીતે રન્યોન્યા બદ્ધ બાહુભિઃ